નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સુવાસની વિદ્યા મંદિરમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લે કોરોનાના પરિસ્થિતિને કારણે આપણે જે માસ પ્રમોશન મળ્યું છે, ત્યાર પછી સુવાસની વિદ્યા મંદિર તરફથી ધોરણ 9 માટે 10માના છે એ લેક્ચર છે એ ચાલુ થઈ ગયા છે. એટલે 10મા ધોરણ વિશે છે આપણે ભણવાનું છે. એમાં વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી ધોરણ 10 ની અંદર વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી ની અંદર પહેલું ચેપ્ટર છે કે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. પહેલું જે ચેપ્ટર છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. તમે રોજ છે કેટલી પ્રક્રિયાઓ છે એની સાથે સંકળાયેલા છો. સવારમાં જોગિંગ છે, બરાબર, જોગિંગ કરવા જતા હો છે, નાસ્તો છે કરો છો, એની પાછળની ક્રિયા છે થતી હોય છે, રનિંગ છે કરો છો, બરાબર, શ્વાસોચ્છ્વાસની ક્રિયા છે વધી જાય છે, ત્યાર પછી છે ધીમી થઈ જાય છે. એ બધી બીજું કે જે ખોરાક બનાવવામાં આવે છે એમાં કંઈક રાસાયણિક છે પ્રક્રિયાઓ છે થતી હોય છે. એટલે પહેલો જે આપણો ટોપિક છે પહેલા ચેપ્ટરની અંદર કે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. કે કોઈ પણ માનો કે ફોર એક્ઝામ્પલ તરીકે ઘરે મહેમાન આવ્યા હોય અને આપણે શરબત છે બનાવી છે, તો એક પાત્રની અંદર પાણી નાખે એટલે H2O, પાણીનું સૂત્ર થાય છે H2O. 9મા ધોરણની અંદર આપણને ખબર છે કે પાણીનું સૂત્ર શું થાય છે H2O. બરાબર. એનું આયનીકરણ કરીએ. આયનીકરણ એટલે શું કરાવ? બરાબર, ધન આયન અને ઋણ આયન. ધન આયન એટલે H+ અને O- આયનીકરણ. આ ધન આયન H+ એ ધન આયન થાય છે, તો આપણો ઓક્સિજન છે એ ઋણ આયન. ત્યાર પછી એ પાત્રની અંદર માનો કે એક પાત્રની અંદર છે, સરસ મજાના પાત્રની અંદર પાણી છે નાખવામાં આવે છે H2O. શું H2O? H2 નાખવામાં આવે એટલે એનું સૂત્ર છે H2 અને એમાં આયનીકરણ કરવામાં આવે એટલે ધન આયન અને ઋણ આયન છૂટા પડે H+ O-. હવે માનો કે એની અંદર શરબત બનાવો છો, એની અંદર ખાંડ નાખવામાં આવે. શું નાખવામાં આવે? ખાંડ, જેને ગળ્યો પદાર્થ કહેવાય છે અથવા એને મોલાસિસ કહેવાય છે. બરાબર, શું કહેવાય છે? મોલાસિસ. એટલે એની અંદર જે છે કે ખાંડનું સૂત્રની અંદર C12H22O11. આ છે ખાંડ અથવા ગળ્યો પદાર્થ અથવા મોલાસિસ. શેરડીમાંથી ગળ ઉત્પાદન કરવામાં આવે છે એ પદ્ધતિ જેને મોલાસિસ કહેવાય છે. માનો કે હવે આની અંદર 12 કાર્બન છે, 22 હાઇડ્રોજન છે અને 11 ઓક્સિજન છે. તો ખાંડ નાખવામાં આવે હવે એની અંદર, તો આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા છે. એ આપણે શબ્દ સ્વરૂપે વર્ણન કર્યું, પણ એને સમીકરણ સ્વરૂપે વર્ણન કરવું હોય એટલે આ ચેપ્ટર ભણવાનું છે. બરાબર, કે રાસાયણિક પ્રક્રિયાઓ. પાત્રની અંદર શરબત બને છે, ઉપરાંત આપણે ખાંડ નાખી, પાણી નાખ્યું પાત્રની અંદર, ઉપરાંત છે બરાબર મીઠું નાખવાનું છે એને Cl. એનું નામ થાય છોકરાઓ સોડિયમ ક્લોરાઇડ. શું? સોડિયમ ક્લોરાઇડ. જે મીઠું આપણે દરરોજ શીખાવીએ છીએ. એનું આયનીકરણ કરવામાં આવે. આયનીકરણ એટલે Na+ અને Cl-. આ ધન આયનો અને ઋણ આયનો આની અંદર રાસાયણિક પ્રક્રિયા આપણે શબ્દ સ્વરૂપે વર્ણન થયું. એને એક સમીકરણ સ્વરૂપે રજૂઆત કરી હોય તો આ બધાના સૂત્ર છે કમ્પલસરી છે. બરોબર, પાણીની H2O એની પ્રક્રિયા છે, ખાંડ અને સોડિયમ ક્લોરાઇડ એટલે છે કરવામાં આવે છે. સમીકરણ સ્વરૂપે રજૂઆત છે કરવામાં આવે. એટલે પહેલું ચેપ્ટર છે બરાબર, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. પરિસ્થિતિઓ અલગ અલગ માટે આખો દિવસની અંદર રોજની પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈ વિજ્ઞાનની અંદર તમે
પરિસ્થિતિઓ ધ્યાનમાં લઈ અને માનો કે ઉનાળો હોય, ઘરની અંદર બરાબર કે સવાર માટે અથવા બપોરે દૂધ જ્યારે છે મૂકવામાં આવે છે પાત્રની અંદર, તો દૂધનું ઉપરનું જે ઢાંકણ હોય છે એ ખુલ્લું રાખવામાં આવે છે. ખુલ્લું રાખવામાં આવે છે જેના કારણે છે દૂધ છે એ સારું રહે છે. જો એ ઢાંકણ ઉપરનું પાત્ર છે બંધ કરી દેવામાં આવે, શું કરી દેવામાં આવે? બંધ. તો દિવસે રોજ છે સૂર્ય ઉદય થાય છે, સૂર્ય ઉગે છે છોકરા, હવે સૂર્ય ઉગે છે અને એના પ્રકાશના કિરણો આપણે પૃથ્વી ઉપર આવે છે, બરાબર, અને એનું પરાવર્તન થાય છે. માનો કે આ દૂધની છે ગોળણી છે પાત્ર ભર્યું છે અને ઉપરનું ઢાંકણ છે બંધ કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? બંધ કરવામાં આવે છે. તો ખબર છે કે રોજ સવારમાં સૂર્ય ઉગે છે, સૂર્ય આપણને શું ગરમી એટલે તડકો એટલે પ્રકાશ ના કિરણો એની ઉપર પડશે. શું પડશે? કિરણો, બરાબર, પ્રકાશના કિરણ છે એની ઉપર પડે છે. હવે તમને ખબર છે આ સમજાવવા માટે એક તમને સરસ મજાનું ઉદાહરણ છે આપું છું. એક રૂમની અંદર તમને પૂરી દીધા હોય, દરવાજા બારી બધી બંધ હોય, તો ઠંડી લાગે, ગરમી થાય, સ્વાભાવિક છે ગરમી જ થાય, બરાબર, હવા ઉજવ ન થાય. એટલે પ્રકાશના કિરણો આ પાત્ર ઉપર, દૂધથી ભરેલા પાત્ર ઉપર પડે છે, એટલે ધીમે ધીમે પાત્ર ગરમ થાય છે. શું થાય છે? ગરમ, બરાબર. અને પાત્ર ઢાંકેલું હોય તો બહાર છે એનું બાષ્પીભવન થતું નથી, જેના કારણે દૂધ છે એ બગડી જાય છે બંધ પાત્રની અંદર, બરાબર. એટલે પાત્ર ખુલ્લું રાખવામાં આવે છે. આ પરિસ્થિતિના આધારે છે. શેના આધારે? પરિસ્થિતિના આધારે, રોજિંદા જીવનની પરિસ્થિતિના આધારે. પહેલું આપણે છે કે ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધને છે ખુલ્લું રાખવામાં આવે છે. જો છોકરા ખુલ્લું રાખવામાં ન આવે, મેં તમને આ જે પરિસ્થિતિ સમજાવી, સતત બંધ પાત્રની અંદર રાખવામાં આવે તો છે સતત એના તાપમાનમાં વધારો થાય, બરાબર, અને જેના કારણે એની અંદર કાંઈક રાસાયણિક પ્રક્રિયા છે થાય છે. એને અનુલક્ષીને એક બીજું ઉદાહરણ છે આપણું તમને. બટર હોય, બટરને છે તમે તવી ઉપર મૂકી દો, ગેસ શરૂ રાખી, બટર છે ધીમે ધીમે શું થવાનું છે? ગરમ થવાનું છે. બટર પહેલા ઘનમાં, તો આ ભૌતિક પરિસ્થિતિ આપણે 9મા ધોરણની અંદર કયા વિશે ભણી ગયા? ઘન, પ્રવાહી અને વાયુ. અને પાણી H2O ત્રણેય સ્વરૂપ ધરાવે છે. પરિસ્થિતિ આને કહેવાય ઘન, પ્રવાહી અને વાયુ. ભૌતિક અવસ્થા કહેવાય. શું કહેવાય? ભૌતિક અવસ્થા. બરાબર. કે બટરને છે તવીની અંદર ગરમ કરવામાં આવે એટલે ઘરમાં આવી એટલે નીચેથી આગ લાગે છે તો ગરમ થાય છે અને શેમાં ફેરવાય છે? પ્રવાહીમાં ફેરવાઈ જાય છે. તો તાપમાનને કારણે પ્રવાહી ફેરવાય જાય અને એક રાસાયણિક પ્રક્રિયા થઈ છે. શું થયું છે? રાસાયણિક પ્રક્રિયા. બીજું ઉદાહરણ છે એની અંદર રોજિંદા જીવનની પરિસ્થિતિને આધારે કે રાસાયણિક પ્રક્રિયાઓના સમીકરણની અંદર લોખંડના તવા અથવા તપેલા અથવા ખીલાને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લું રાખવામાં આવે. શું રાખવામાં આવે? ખુલ્લું રાખવામાં આવે. તો પહેલા પ્રશ્ન એ થાય છોકરાઓ, જો કોઈ પણ છે કે ક્યાંય બાંધકામ આવતું હોય, ના નવું લોખંડ લાવ્યા તમે જોયું, થોડોક સમય થાય વાતાવરણની અંદર ખુલ્લા વાતાવરણમાં રહે એટલે એ કટાઈ જાય છે. કારણ કે વાતાવરણની અંદર ભેજ સ્વરૂપે પાણી રહેલું છે. શું રહેલું છે? પાણી, બરાબર, અને તાપમાન. બીજું કે વાતાવરણ તવા, તપેલા, ખીલાને ભેજવાળી વાતાવરણમાં ખુલ્લા રાખવામાં આવે છે. શબ્દ છે ભાગ્યો છો, ભેજવાળું વાતાવરણ. ભેજવાળું વાતાવરણ એટલે શું નામ? પાણીવાળું વાતાવરણ. પાણીની એની એક રાસાયણિક પ્રક્રિયા કરે છે જેના કારણે બરાબર લોખંડ છે અથવા તપેલા જે કટાઈ જાય છે, જેને સારણની ક્રિયા કહેવાય છે. શું કહેવાય છે? સારણની ક્રિયા. કે ધાતુને છે, લોખંડ એક ધાતુ જ છે છોકરા, બરાબર, વાતાવરણની અંદર ખુલ્લામાં રાખવામાં આવે, બરાબર, તો છે ભેજવાળી રાસાયણિક પ્રક્રિયા કરે છે અને એની ઉપર કાટ લાગે છે, જેને સારણની ક્રિયા કહેવાય છે. આ બરાબર તવા, તપેલા અને ખીલા એ ધાતુમાંથી બનેલી વસ્તુ છે. ત્યાર પછી છોકરાઓ છે બરાબર રાસાયણિક પ્રક્રિયા. નેક્સ્ટ ઉદાહરણ, દ્રાક્ષનું આથવણની ક્રિયા. શેની ક્રિયા?
દ્રાક્ષની આથવણની ક્રિયા. હવે છોકરાઓ પ્રશ્ન એ થાય કે આથવણ એટલે શું? ઓક્સિજનની ગેરહાજરી. શેની ગેરહાજરી? ઓક્સિજનની. બરાબર? એટલે O2 ની છે એ ગેરહાજરી. હાજરીમાં જે પ્રક્રિયા થાય છે, બરાબર, એને આથવણ છે કહેવાય છે. શું કહેવાય છે? આથવણ. બધી પ્રક્રિયા ઓક્સિજનની હાજરીમાં થતી હોય. અમુક પ્રક્રિયાને બાદ કરતા એમાં ઓક્સિજનની ગેરહાજરી હોય એને આથવણની ક્રિયા કહેવાય છે. આપણે જે બરાબર ખમણ બનાવવા માટે, ઈડલી બનાવવા માટે આથો લાવવા જે છે એ આથવણની ક્રિયા કરવા માટે દ્રાક્ષ ની અંદર જે આથવણની ક્રિયા થાય છે છોકરાઓ, એમાં ઓક્સિજનની ગેરહાજરી. ઓક્સિજનની ગેરહાજરીને કારણે ઘણી રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે, જેને આપણે આથવણ કહેવાય છે. બરાબર? ત્યાર પછી છે નેક્સ્ટ ખોરાક રંધાય છે. ખોરાકનું છે રાંધવાની ક્રિયા થાય છે. ખોરાક રાંધવાની ક્રિયાની અંદર છોકરાઓ નિશ્ચિત છે આગ મળે છે. ખોરાક ધીમે ધીમે તેના તાપમાનમાં શું થાય? ફેરફાર થાય. બરાબર? તાપમાનમાં ફેરફાર થાય ત્યારે એની અંદર રાસાયણિક પ્રક્રિયા થાય છે. બરાબર? ત્યાર પછી છે આપણે જે ખોરાક રંધાઈ ગયો, રોજ છે સવારે નાસ્તો કરીશું, બપોરે જમીએ છીએ, સાંજે છે હવે આપણા શરીરમાં ખોરાકનું પાચનની ક્રિયા. શેની ક્રિયા? પાચનની ક્રિયા. મતલબ આપણે જે ખોરાક લઈએ છીએ એની અંદર પાચન જે થાય છે સંપૂર્ણ 24 કલાકે ખોરાક જે લીધો હોય એ પરિસ્થિતિના આધારે, બરાબર, કે જે છે ખોરાકના પાચનની ક્રિયાની અંદર ઉચ્ચેસકો છે ભાગ ભજવે છે, જેના કારણે છે પાચનની ક્રિયા થાય છે. ત્યાર પછી છેલ્લો ટોપિક છે ભાઈ કે રાસાયણિક પ્રક્રિયાઓ માટે આપણે શ્વાસ લઈએ છીએ. આપણે એમ થાય કે શ્વાસ લઈએ છીએ એમાં શું સાથે રાસાયણિક પ્રક્રિયા થતી છે? શ્વાસ લઈએ છીએ ત્યારે આપણા શરીરના કોષો સુધી, અંગો સુધી છે શ્વાસ છે બરાબર ઉગે છે, જેના કારણે સતત છે હૃદયને ધબકે છે, શ્વાસોશ્વાસની ક્રિયા આપણે એના કારણે છે હલનચલનની ક્રિયા છે તેમાં છે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે. આ પરિસ્થિતિને આખો દિવસમાં ધ્યાનમાં રાખી રાસાયણિક પ્રક્રિયાઓ છે. એક સરસ મજાનું ઉદાહરણ છે બરાબર કે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ કે દૂધ જે હોય છે, શું હોય છે? દૂધ. એની અંદર છોકરાઓ સાસ ઉમેરવામાં આવે. શું ઉમેરવામાં આવે? સાસ. બરાબર? એટલે દહીં બને છે. શું બને છે? દહીં. તો જોવો છે આ શરૂઆતની જે પ્રક્રિયામાં હતો આપા, બરાબર, એ વસ્તુ દૂધ છે, એની અંદર સાસ ઉમેરી દીધી એટલે શું બને છે? દહીં. તો એમાં કાંઈક રાસાયણિક પ્રક્રિયા થવી છે ને, તો એની અંદર સાસની અંદર આ સાસ એક ઉદ્દીપક તરીકે કાર્ય કરે છે. શેના તરીકે? ઉદ્દીપક તરીકે. બરાબર? જે પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા માટે ભાગ છે માટે છે જવાબદાર હોય છે. બરાબર? આજનો જે ટોપિક છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, એની અંદર રોજિંદા જીવનની અંદર કયા રાસાયણિક પ્રક્રિયાની અંદર રોજ છે આપણે છે ઉપયોગ કરીએ છીએ, બધી ટોપિક છે પાકા કરવા અને શાંતિપૂર્વક વાંચવું અને બહાર ન જવું કોરોનાના પરિસ્થિતિને કારણે. અસ્તુ.